नमस्कार। धोरण 10 विषय गणित प्रकरण नंबर 3 द्विचल सुरेख समीकरण युग्म एमा स्वाध्याय 3.5 एनो प्रश्न नंबर 2 एमा प्रथम प्रश्न के नीचेना सुरेख समीकरण युग्म ने ए अने बी नी कई किंमतों माटे अनंत उकेलो छे। तो नीचे बे समीकरणों आप्या छे के 2x + 3y = 7 અને એ માઇનસ બી એક્સ વત્તા એ પ્લસ બી વાય બરાબર 3a પ્લસ બી માઇનસ 2। આ બંને સમીકરણોમાં મિત્રો એ અને બી ની કિંમતો આપણે એવી શોધવાની છે કે જેના અનંત ઉકેલો મળે। તો આપણે લખીએ અહીં આપેલ સમીકરણોને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવતા। પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવું એટલે મિત્રો ઝીરો વાળું સમીકરણ બનાવવું, અચળ પદને મિત્રો ડાબી બાજુ લઈ લેવાનું। तो 2x + 3y - 7 = 0 समीकरण नंबर 1 छे। त्यार पछी a - bx + a + by अने आ जे आखु पद छे मित्रों ए आ बाजू आवशे डाबी बाजू एटले माइनस थशे। तो काउंस मां लख्यु छे के माइनस 3a + b - 2 = 0 समीकरण नंबर 2। हवे मित्रों आपेल आ समीकरण परथी आपणे a1 a2 b1 b2 c1 c2 ની કિંમત લખીએ માટે a1 આપણે કેપિટલ લઈએ કારણ કે અહીંયા સ્મોલ ab નો ઉપયોગ થયેલો છે સમીકરણમાં, એટલા માટે આપણે કેપિટલ લઈએ a1। a1 બરાબર આવશે 2, ત્યાર પછી b1 બરાબર આવશે 3 અને c1 બરાબર આવશે -7 બરાબર। ત્યાર પછી મિત્રો a2 ની કિંમત આવશે x નો સહગુણક એટલે મિત્રો આવશે a - b। ત્યાર પછી મિત્રો b2 એટલે y નો સહગુણક એટલે આવશે a + b અને c2 એટલે મિત્રો આવશે -3a + b - 2। હવે મિત્રો આપેલ સુરેખ સમીકરણ યુગ્મને અનંત ઉકેલો છે। કેટલા અનંત ઉકેલો છે માટે અનંત ઉકેલ માટેની શરત કઈ? તો કે a1/a2 = b1/b2 = c1/c2। હવે મિત્રો આપણે પ્રથમ a1/a2 = b1/b2 આની ગણતરી કરીએ, ત્યાર પછી મિત્રો આપણે બીજું લેશું કે b1/b2 = c1/c2। તો a1 ની કિંમત છે મિત્રો 2, 2 ના છેદમાં a - b = 3 ના છેદમાં a + b = b2 ની કિંમત a + b। તો હવે ચોકડી ગુણાકાર કરીએ તો અહીંયા આવશે 2a + 2b, ત્યાર પછી અહીંયા આવશે 3a - 3b। હવે બી આ બાજુ આવશે અને 2a પેલી બાજુ છે, અથવા તો 3a આ બાજુ લાવશો 2b પેલી બાજુ લઈ જશો તો પણ ચાલશે। તો આપણે એવું કરીએ કે 2a - 3a અને અહીંયા -3b હતા, આ 2b છે એ માઇનસ થશે એટલે -2b, અહીંયા મિત્રો વધે -a, અહીંયા સમાન નિશાની સરવાળો એટલે -5b, બંને બાજુથી માઇનસ કેન્સલ થશે એટલે મિત્રો આવશે a = 5b। અને અત્યારે આપણે સમીકરણ નંબર 3 કહીએ બરાબર, ત્યાર પછી મિત્રો આપણે લઈએ કે b1/b2 = c1/c2। તો b1/b2 ની કિંમત છે મિત્રો 3 ના છેદમાં a + b બરાબર c1 ની કિંમત છે મિત્રો અહીંયા લખી છે c1 છે -7 અને અહીંયા છે -3a + b - 2। તો આપણે એની કિંમત લખીએ કે -7/-3a + b - 2, ઉપર નીચે માઇનસ માઇનસ કેન્સલ થશે એટલે 3 ના છેદમાં a + b = 7 ના છેદમાં આવશે 3a + b - 2। તો હવે આપણે ચોકડી ગુણાકાર કરીએ તો આ 3 નો ગુણાકાર આ ત્રણેય પદો સાથે થશે, તો આપણે લખીએ 3 તેરી 9a + 3b - 3 × 6,
बराबर अहीं ए प्लस बी नो गुणाकार सात साथे थशे, तो मित्रों सात ए प्लस सात बी। त्यार पछी आपणे आगळ वधीए तो सात ए आ बाजु आवशे, बी पेली बाजु जवा दईए तो नौ ए माइनस सात ए वत्ता त्रण बी माइनस सात बी बराबर आवशे छ। बराबर ए अने बी वाला पद आ बाजु लई लीधा, छ अचल पद छे एनी पेली बाजु रहेवा दीधुं, तो नौ ए माइनस सात ए एटले केटला आवशे, नौ माथी सात जाय तो टू ए। अहींया मित्रों त्रण प्लस छे माइनस सात छे एटले मित्रों चार बी बराबर आवशे छ। हवे एनी किंमत मित्रों आपणने खबर छे पांच बी, तो आपणे लखीए ए बराबर पांच बी माइनस चार बी बराबर छ। क्यांथी लेवा? तो के ज्यां ए बराबर छे पांच बी। बराबर हवे अहींया बाजुमां लखू छू के बे पंचाने दस बी माइनस चार बी बराबर छ, दस बी माथी चार बी कैंसल थाय बात थाय तो मित्रों आवशे छ बी बराबर छ, छ छेदमां जशे एटले मित्रों आवशे बी बराबर छ एका छ एटले एक। बराबर अने बी बराबर एक ए बराबर पांच बी मां मुकता आपणे किंमत मूकीए तो ए बराबर पांच गुणिया बी नी जग्याए आवशे एक एटले ए बराबर मळे पांच। तो आपणे कही शकीए के आम ए बराबर पांच अने बी बराबर एक माटे आपेल समीकरण युग्मने अनंत उकेलो छे। आम ए बराबर पांच अने बी बराबर एक माटे आपेल सुरेख समीकरण युग्मनो अनंत उकेलो छे। त्यार पछी एमां प्रश्न नंबर बे नो बीजो दाखलो छे के नीचेना सुरेख समीकरण युग्मने केनी कई किंमत माटे उकेल न मळे। तो समीकरण आप्या छे त्रण एक्स प्लस वाय बराबर एक अने बे के माइनस एक एक्स वत्ता के माइनस एक गुणिया वाय बराबर बे के प्लस एक। आ बे समीकरणों आप्या छे, तो आ बने समीकरणों ने अपने प्रमाणित स्वरूप में दर्शाए तो प्रमाणित स्वरूप में दर्शा माटे जीरो वालू समीकरण बनावा अचल पद आवशे डाबी बाजू एटले के त्रण एक्स वत्ता वाय माइनस वन बराबर जीरो समीकरण नंबर एक। त्यार पछी टू के माइनस वन एक्स प्लस के माइनस वन वाय माइनस टू के प्लस वन बराबर जीरो। हवे मित्रों आपणे ए वन ए टू बी वन बी टू सी वन सी टू नी किंमत लखीए तो आपणे लखीए के ए वन बराबर आवशे त्रण, बी वन बराबर आवशे एक अहींया वाय नो सहगुणक एक छे, सी वन बराबर आवशे माइनस एक। त्यार पछी ए टू बराबर आवशे टू के माइनस वन, बी टू बराबर आवशे के माइनस वन अने सी टू बराबर आवशे माइनस काउंसमां टू के प्लस वन। हवे आपेल सुरेख समीकरण युग्मने एक पण उकेल नथी। बराबर माटे एक पण उकेल न होय तेनी शरत शुं? तो कि ए वन ना छेदमां ए टू बराबर बी वन ना छेदमां बी टू इज नॉट इक्वल टू सी वन ना छेदमां सी टू। बराबर तो मित्रों आपणे प्रथम ए वन बाय ए टू बराबर बी वन बाय बी टू आपणे चकासीए तो ए वन नी किंमत छे मित्रों त्रण, त्रण ना छेदमां टू के माइनस वन बराबर बी वन नी किंमत छे एक, एक ना छेदमां के माइनस वन। बराबर तो मित्रों चोकडे गुणाकार करिए तो त्रण साथे गुणाकार थाय के माइनस वन नो, तो त्रण के माइनस त्रण एका त्रण। त्यार पछी अहींया एक साथे गुणाकार एद आवशे टू के माइनस वन। बराबर हवे टू के आ बाजु आवशे, त्रण पेली बाजु छे तो त्रण के माइनस टू के बराबर माइनस वन प्लस त्रण, तो त्रण माथी बे बात थाय तो एक के बराबर खाली के अहीं आवशे त्रण माथी एक जाय तो बे, तो के बराबर बे मळ्या। तो आम के बराबर बे माटे आपेल सुरेख समीकरण युग्मने एक पण उकેલ ना मळे। એના પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે અને ચોકડી ગુણાકારની રીતે શોધો. તો મિત્રો
એમાં બે સમીકરણ આપ્યા છે કે 8x પ્લસ 5y બરાબર 9 સમીકરણ નંબર 1 અને 3x વત્તા 2y બરાબર 4 સમીકરણ નંબર 2. મિત્રો આદેશની રીતે પ્રથમ આપણે ઉકેલ શોધીએ તો આદેશની રીતમાં આપેલા બે સમીકરણોમાંથી કોઈ એક સમીકરણમાં કોઈ એક ચલને તરતા બનાવવાનો એને બીજા સમીકરણમાં મૂકવાનો એટલે એક ચલ મળે બરાબર અને એના ઉપરથી મિત્રો બીજો ચલ મળી શકે તો આપણે સમીકરણ 1 પરથી x ને કરતા બનાવીએ તો 8x વત્તા 5y બરાબર 9 5y પહેલી બાજુ છે માઇનસ થશે તો 8x બરાબર 9 માઇનસ 5y 8 છેદમાં જશે તો x બરાબર 9 માઇનસ 5y ભાગ્યા 8 અને મિત્રો આ સમીકરણ નંબર 3 આની કિંમત મિત્રો સમીકરણ 2 માં મૂકતા તો સમીકરણ 2 છે 3x વત્તા 2y બરાબર 4 x ની જગ્યાએ મિત્રો આપણે કિંમત લખીએ તો 3 x ની જગ્યાએ કિંમત મૂકીએ આપણે 9 માઇનસ 5y છેદમાં 8 વત્તા 2y બરાબર 4 હવે 3 નો ગુણાકાર અંશમાં થશે બંને પદ સાથે બરોબર તો 3 9 27 માઇનસ 3 5 15 y છેદમાં 8 વત્તા 2y બરાબર 4 હવે મિત્રો આપણે 8 લસા લઈએ તો 8 લસા ડાબી બાજુ 2 સાથે ગુણાશે અને આખાના છેદમાં જે 8 છે એ જમણી બાજુ ગુણાકારમાં જશે તો 27 માઇનસ 15y 8 દુને 16y બરાબર 8 ચોકુને 32 હવે મિત્રો 27 એમનમ 16 માઇનસ 15 એટલે મિત્રો માત્ર y આવશે પણ કેવા તો કે પ્લસ કારણ કે 16 પ્લસ છે બરાબર 32 મિત્રો y બરાબર આવશે 32 માઇનસ 27 માટે y ની કિંમત મળે મિત્રો 5 27 32 માંથી 27 બાદ કરીએ એટલે મિત્રો 5 વધે આ y બરાબર 5 છે એ y બરાબર 5 ની કિંમત સમીકરણ 3 માં મૂકતા તો સમીકરણ 3 માં મૂકીએ તો સમીકરણ 3 છે આપણી પાસે 9 માઇનસ 5y છેદમાં 8 હવે આપણે y ની કિંમત મૂકીએ તો 9 માઇનસ 5 ગુણ્યા 5 છેદમાં 8 તો 9 માઇનસ 55 તો કે 25 25 ના છેદમાં 8 હવે 25 માંથી 9 બાદ કરવાના 9 માંથી 25 બાદ કરવાના પ્લસ 9 છે માઇનસ 25 છે પણ હંમેશા મોટામાં નાના બાદ કરીએ એટલે મિત્રો કેટલા આવશે 16 પણ કેવા તો કે માઇનસ કારણ કે મોટી સંખ્યા માઇનસ છે એટલે મિત્રો માઇનસ આવશે છેદમાં 8 એટલે x ની કિંમત મળે માઇનસ 2 8 દુને 16 બરાબર તો આપણે લખી શકીએ કે આ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ xy બરાબર માઇનસ 2 5 છે હવે મિત્રો એના એ સમીકરણ યુગ્મનો ઉકેલ આપણે ચોકડી ગુણાકારની રીતે શોધીએ તો ચોકડી ગુણાકારની રીત એમાં આપેલ સુરેખ સમીકરણ યુગ્મને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવતા તો પ્રમાણિત સ્વરૂપમાં લખીએ 8x + 5y - 9 = 0 અને 3x + 2y - 4 = 0 હવે મિત્રો આના પરથી આપણે a1 a2 b1 b2 c1 c2 ની કિંમત લખીએ તો a1 આવશે મિત્રો 8 b1 b1 બરાબર આવશે મિત્રો 5 ત્યાર પછી c1 c1 આવશે મિત્રો માઇનસ 9 ત્યાર પછી એ ટુ બરાબર આવશે 3 બી ટુ બરાબર આવશે 2 અને સી ટુ બરાબર આવશે મિત્રો માઇનસ 4 બરાબર હવે મિત્રો સહગુણકોની ગોઠવણી કરીએ તો સહગુણકોની ગોઠવણી કરતા x ના છેદમાં શું આવશે બી વન બી ટુ સી વન સી ટુ x ના સહગુણકો નહીં બરાબર તો આપણે ડાયરેક્ટ કિંમત લખીએ હું બોલતો જાઉં છું લખતો જાઉં છું કે x ના છેદમાં b1 b2 c1 c2 બરાબર y ના છેદમાં c1 c2 a1 a2 બરાબર ત્યાર પછી 1 ના છેદમાં a1 a2 b1 b2 ક્રમશઃ હલવાનો પ્રથમ b1 b2 c1 c2 ત્યાર પછી c1 c2 a1 a2 ત્યાર પછી a1 a2 b1 b2 બરાબર આ રીતે હવે ચોકડી ગુણાકાર કરીએ તો x ના છેદમાં 5 ચોકુને 20 પણ માઇનસ ત્યાર પછી 9 દુ 18
आ माइनस अने सूत्रना माइनस प्लस थशे बराबर वाय ना छेद मा नौ तेरी सत्यावीस तो माइनस आठ चौकू तो के बत्रीस अहिया ओछा से सूत्रना ओछा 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 तो वत्ता बराबर एक ना छेद मा आठ दू सोल अने माइनस त्रण पंचा पंदर। आगळ वधीए एक्स ना छेद मा माइनस वीस प्लस अठार एटले मित्रों माइनस बे बराबर वाय ना छेद मा बत्रीस माइनस सत्यावीस एटले मित्रों पांच त्यार पछी एक ना छेद मा मित्रों आवशे सोल माथी पंदर जाए तो एक। एक्स ने पण अचल साथे सरखावानो वाय ने पण अचल साथे सरखावीए तो माटे एक्स ना छेद मा माइनस बे बराबर एक अने वाय ना छेद मा पांच बराबर पण आवशे एक। माटे एक्स बराबर आवशे माइनस बे एका माइनस बे अने वाय बराबर आवशे पांच एका पांच बराबर। तो आपणे छेले लखीए आ आपेल सुरेख समीकरण युग्मनो उकेल एक्स वाय बराबर माइनस बे पांच मळे। पछी मित्रों एमां प्रश्न नंबर चार कोयडा उकेल छे तो नीचेना कूट प्रश्नोमां सुरेख समीकरण युग्म मेळवो अने कोईपण बेजिकृत एटले आपणी पासे बेजिकृतो केटली छे त्रण आदेशनी रीत लोपनी रीत अने क्रेमननी रीत एटले के चोकडी गुणाकारनी रीत तो बेजिक रीते तेमना उकेल शोधो। कोईपण रीते आपणे सरळ पड़े ए रीतमां आपणे उकेल देवानो बराबर। मित्रों जो रकमनी अंदर कोई चोक्कस रीतनो उल्लेख कर्यो होय तो ए रीते ज आपणे दाखलो गणवो पड़े। जवाब तो त्रणे त्रण रीतमां एक सरखो ज आवशे परंतु जेनो उल्लेख थयेलो होय ए रीते ज आपणे दाखलो गणवो पड़े। जो कोई उल्लेख न होय तो आपणे मजा पड़े ए रीते आपणे दाखलो गणी शकीए। तेमां आपणे नंबर एक जोईए एक होस्टेलना विद्यार्थीओनु भोजन खर्च अंशतः अचल अने अंशतः विद्यार्थीओए जेटला दिवस भोजन लीधु होय ते दिवसोनी संख्याना प्रमाणमां होय छे। विद्यार्थी ए 20 दिवस भोजन ले छे अने तेनु भोजन खर्च रूपया 1000 चूकवे छे। त्यारे विद्यार्थी बी 26 दिवस भोजन ले छे अने भोजन पेटे रूपया 1180 चूकवे छे। तो निश्चित खर्च तथा दैनिक भोजन खर्च शोधो। तो मित्रों आपणे धारी लईए के धारो के निश्चित खर्च जे फिक्स खर्च छे ए रूपया एक्स छे अने दैनिक भोजन खर्च बराबर वाय रूपया छे। हवे मित्रों प्रथम शरत मुजब आपणे जोईए तो निश्चित खर्च छे ए तो फिक्स ज रहेवानो छे वत्ता हवे जेटला दिवस भोजन ले दैनिक भोजन खर्च एक दिवस नो भोजन नो खर्च केटलो तो के वाय रूपया। हवे केटला दिवस विद्यार्थी ए केटला दिवस भोजन ले छे तो के 20 तो एक दिवस नो खर्च केटलो वाय रूपया तो 20 दिवस नो खर्च केटलो 20 वाय रूपया थाय। तो दैनिक खर्च एटले के सॉरी निश्चित खर्च एक्स वत्ता भोजन खर्च मित्रों आवशे 20 वाय बराबर केटला रूपया चूकवे छे मित्रों 1000 रूपया तो आवशे बराबर 1000। समीकरण नंबर एक। आम तमे रकम ने जोशो तो मोटी छे एटले अघरी लागशे पण एवुं नथी। रकम वाच्या पछी मित्रों समीकरण एकदम ईजी रीते बनावी शकाय। त्यार पछी विद्यार्थी बी माटे आपणे बीजी शरत मुजब एवुं लखीए बीजी शरत मुजब तो एना माटे पण जे निश्चित खर्च एटले के फिक्स छे तो एक्स आवशे वत्ता केटला दिवस भोजन ले छे 26 दिवस भोजन ले छे तो एक दिवस ना वाय तो 26 दिवस ना 26 वाय कुल रूपया केटला चूकवे छे तो के 1180 रूपया चूकवे छे। समीकरण नंबर बे। हवे आपणने आ समीकरणो बे छे एने आपणने कोई पण रीते उकेलवानो कीधो छे एटले आपणे जोईए समीकरण एक अने समीकरण बे नो लोप करता समीकरण एक अने बे नो लोप करिए तो मित्रों एक्स वत्ता 20 वाय बराबर 1000 त्यार पछी बीजु समीकरण एक्स वत्ता 26 वाय बराबर आवशे 1180। तो मित्रों लोपनी रीते उकेलवा माटे बंने समीकरणोमां समान निशानी एटले निशानी फेरवी पड़े प्लस तो माइनस प्लस तो माइनस प्लस तो माइनस। मित्रों एक्स एक्स केन्सल थशे 20 माइनस 26 एटले माइनस 6 वाय बराबर 1000 माइनस 1180 तो मित्रों केटला आवशे माइनस 180। हवे वाय बराबर आवशे माइनस 180 छेदमां माइनस 6
माइनस छेद में जैसे माइनस माइनस प्लस तो से छत्री ने अठार एट मित्रों वाय बराबर के तीस। हवे वाय बराबर तीस की किंमत वाय बराबर तीस की किंमत समीकरण एक में मुकता तो समीकरण एक में मूकिए तो एक्स प्लस टू वीस वाय बराबर एक हजार एम मित्रों अपने वाय की किंमत तीस मूकिए तो एक्स वत्ता वीस वाय जगह मूकिए तीस बराबर आवशे एक हजार अने एक्स प्लस बेतेरी छ एटले आवशे छसो बराबर एक हजार। हवे छसो पहली बाजू से माइनस थशे तो एक हजार माथी आपणे छसो बात करिए तो मित्रों केटला आवशे चार सौ। तो आपणे लखी शकीए कि आम निश्चित खर्च बराबर चार सौ रूपया अने दैनिक भोजन खर्च बराबर तीस रूपया छे। आपणे कोई एक नु चकासी जोईए रफमा बराबर तो एक्स बराबर चार सौ छे। हवे विद्यार्थी ए भोजन खर्च वीस दिवस ले छे अने मित्रों एक हजार रूपया चूकवे छे बराबर तो फिक्स खर्चो केटलो छे मित्रों चार सौ रूपया। हवे एक दिवस नो भोजन खर्च केटलो छे तो के तीस रूपया ए वीस दिवस भोजन ले तो गुणिया वीस आवशे वीस तेरी वीस गुणिया त्रण करी एटले साठ अने पाछळ मींडू एटले छसो तो छसो वत्ता चार सौ बराबर आवशे हजार बराबर। एटले आ रीते आपणे एने चकासी शकीए। आगळ वधीए चार पछी एमां नंबर बे के एक अपूर्णांकना अंशमांथी एक बाद करवामां आवे तो नवा अपूर्णांकनुं अति संक्षिप्त स्वरूप एकना छेदमां त्रण छे अने तेज अपूर्णांकना छेदमां आठ उमेरवामां आवे तो मळता अपूर्णांकनुं अति संक्षिप्त स्वरूप एकना छेदमां चार थाय छे तो ते अपूर्णांक शोधो। तो मित्रों अपूर्णांक छे तो आपणे धारी लईए के धारो के मांगेल अपूर्णांकनो अंश बराबर एक्स अने अपूर्णांकनो छेद बराबर वाय छे माटे मूळ अपूर्णांक एक्स भाग्या वाय। हवे प्रथम शरत मुजब मित्रों एक्स ना छेदमां आपणी पासे वाय छे। हवे ए अपूर्णांकना अंशमांथी एक बाद करवामां आवे तो अंशमांथी मित्रों आपणे एक बाद करिए छेदमां कंई पण करवानुं नथी बराबर तो नवा अपूर्णांकनो अति संक्षिप्त स्वरूप एकना छेदमां त्रण मळे छे बराबर आवशे एकना छेदमां त्रण। हवे चोकड़ी गुणाकार करिए तो आवशे त्रण एक्स माइनस त्रण एक त्रण बराबर आवशे वाय तो आपणे त्रण एक्स माइनस वाय बराबर आवशे त्रण समीकरण नंबर एक कहीए। त्यार पछी आपणे बीजी शरत मुजब आगळ वधीए तो एक्स ना छेदमां वाय तो छे तो शुं कीधुं छे तेज अपूर्णांकना छेदमां आठ उमेरवामां आवे तो नवा अपूर्णांकनो अति संक्षिप्त स्वरूप एकना छेदमां चार थाय छे। तो मित्रों आपणे छेदमां आठ उमेरीए तो छेदमां आठ उमेरीए एटले वाय प्लस आठ तो नवा अपूर्णांकनो स्वरूप थाय छे एकना छेदमां चार। गुणाकार करिए तो आवशे चार एक्स बराबर वाय प्लस आठ वाय आ बाजू आवशे तो चार एक्स माइनस वाय बराबर आवशे आठ समीकरण नंबर बे। आनो उकेल पण आपणे जे योग्य लागे ए रीते उकेलवानो कीधो छे तो आपणे आना माटे पण लोपની રીતનો ઉપયોગ કરીએ। મિત્રો લોપની રીત અને આદેશની રીત નાની અને સરળ છે તો સમીકરણ એક અને સમીકરણ બે નો લોપ કરતા તો ત્રણ એક્સ માઇનસ વાય બરાબર આવશે ત્રણ ચાર એક્સ માઇનસ વાય બરાબર આવશે આઠ। નિશાની ફેરવીએ માઇનસ પ્લસ માઇનસ અહીંયા વાય વાય કેન્સલ થશે ત્રણ માંથી ચાર બાદ થાય તો માઇનસ એક્સ અહીંયા મિત્રો માઇનસ આઠ પ્લસ ત્રણ એટલે મિત્રો આવશે માઇનસ પાંચ બરાબર બંને બાજુથી માઇનસ કેન્સલ થશે તો એક્સ બરાબર આવશે પાંચ। હવે એક્સ બરાબર પાંચની કિંમત સમીકરણ એકમાં મૂકતા તો સમીકરણ એકમાં મૂકીએ ત્રણ એક્સ માઇનસ વાય બરાબર ત્રણ છે તો એક્સની જગ્યાએ મિત્રો આપણે પાંચ મૂકીએ તો ત્રણ ગુણ્યા પાંચ માઇનસ વાય બરાબર ત્રણ ત્રણ પંચા પંદર માઇનસ વાય બરાબર આવશે ત્રણ તો પંદર માઇનસ ત્રણ બરાબર આવશે વાય માટે વાય બરાબર પંદર માંથી ત્રણ બાદ થાય તો કેટલા આવશે બાર।
तो आपणे मूळ अपूर्णांक अपूर्णांक शोधवानो लखाय नहीं भूलाय नहीं मित्रों कि अपूर्णांक बराबर एक्स ना छेद में वाय बराबर आवशे एक्स नी किंमत छे मित्रों 5 अने छेद में 12 तो मूळ अपूर्णांक केटलो मळे मित्रों 5 ना छेद में 12 बराबर आ लखवानुं भूलाय नहीं आ आपणो जवाब थयो। एना पछी नंबर 3 यश ने एक कसोटी में 40 गुण मळ्या हता तेने प्रत्येक साचा जवाब ना 3 गुण मळे छे अने प्रत्येक खोटा जवाब माटे 1 गुण कपाय छे। जो परीक्षके दरेक सत्य जवाब माटे 4 गुण आप्या होत अने दरेक खोटा जवाब माटे 2 गुण काप्या होत तो यशे 50 गुण मेळव्या होत। तो आ कसोटी में केटला प्रश्नो हता? प्रश्नों की संख्या पूछी है मित्रों। प्रश्न साचा पड़े के खोटा पड़े बे प्रकारना प्रश्नों होय बराबर। तो अपने धारी लीए कि धारो के साचा जवाबों की संख्या बराबर एक्स अने खोटा जवाबों की संख्या बराबर वाय। यसे परीक्षा आपी थी एमा एना अमुक जवाबों साचा पड़ा से अमुक जवाबों खोटा पड़ा से तो साचा जवाबों की संख्या बराबर एक्स खोटा जवाबों की संख्या बराबर वाय छे। हवे मित्रों जारे पण आपणो रिजल्ट बनतो होय त्यारे साचा जवाबो होय साचा जे प्रश्नो होय एमांथी खोटा प्रश्नो बाद करी साचा जे प्रश्नोना मार्क्स होय एमांथी खोटा प्रश्नोना मार्क्स बाद करे त्यार पछी आपणने कुल गुण मळता होय छे बराबर। त्यार पछी आपणने कुल गुण मळता होय छे। तो प्रथम शरत मुजब आपणे शुं तो के प्रत्येक साचा जवाब माटे 3 गुण એટલે સાચા જવાબની સંખ્યા કેટલી છે x અને એના માટે મિત્રો ગુણ કેટલા મળે છે એક પ્રશ્નના 3 ગુણ બરાબર એક પ્રશ્નના 3 ગુણ અને સંખ્યા કેટલી છે x એટલે 3x આવશે। ત્યાર પછી ખોટા ગુણ કેટલા કપાય છે ખોટા પ્રશ્નો માટે 1 તો કેટલા આવશે 1y। હવે સાચામાંથી ખોટા બાદ કરીએ એટલે મિત્રો એના કુલ ગુણ કેટલા મળ્યા છે 40 તો સમીકરણ નંબર 1 અહીંયા મિત્રો બાદબાકી આવશે સરવાળો નહીં આવે કારણ કે સાચા પ્રશ્નોમાંથી સાચા માર્ક્સમાંથી ખોટા માર્ક્સ બાદ કરે ત્યારે એને કુલ ગુણ મળે બરાબર। ત્યાર પછી બીજી શરત મુજબ તો બીજી શરતમાં મિત્રો સાચા જવાબ માટે 4 ગુણ છે તો મિત્રો આવશે અહીંયા 4x અને ખોટા જવાબ માટે મિત્રો 2 ગુણ કપાય છે તો મિત્રો અહીંયા આવશે 2y પણ કેવા માઇનસ અને તો યશને કેટલા ગુણ મળ્યા હોત તો કે કુલ ગુણ એના મળ્યા હોત 50 સમીકરણ નંબર 2। મિત્રો અહીંયા તમને ઉદાહરણ આપું કે માનો કે સાચા એના પ્રશ્નો 5 હોય સાંભળજો એના સાચા પડેલા પ્રશ્નોની સંખ્યા 5 હોય અને ખોટા પડેલા પ્રશ્નોની સંખ્યા 2 હોય તો સાચા પ્રશ્નો માટે 3 ગુણ હોય ખોટા પ્રશ્ન માટે 1 ગુણ હોય તો 3 × 5 = 15 એ સાચા જવાબોને 3 × 5 બરાબર અને એમાંથી આપણે બે પ્રશ્નો ખોટા છે એક પ્રશ્નનો માર્ક્સ છે 1 તો 2 1 અને 2 15 - 2 એટલે કુલ ગુણ કેટલા મળે 13 બરાબર એ રીતે જ આ સમીકરણ બન્યું છે બરાબર। પ્રશ્નોની સંખ્યા છે x સાચા માટે મળે છે 1 ના 3 એટલે 3x - y = 40 અને બીજા માટે બને 4x - 2y = 50। હવે આને મિત્રો તમે કોઈ પણ રીતે ઉકેલી શકો તો આપણે આને ક્રમની રીતે ઉકેલવાનો પ્રયાસ કરીએ તો સમીકરણ 1 અને સમીકરણ 2 ને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવતા પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવીએ એટલે મિત્રો 3x - y - 40 = 0 અને બીજું સમીકરણ છે મિત્રો 4x - 2y - 50 = 0। હવે મિત્રો આપણે a1 બરાબર આવશે 3 b1 બરાબર આવશે -1 c1 બરાબર આવશે -40 ત્યાર પછી a2 બરાબર આવશે 4 b2 બરાબર આવશે -2 અને c2 બરાબર આવશે -50 બરાબર। ત્યાર પછી ક્રેમરની રીતમાં મિત્રો સહગુણકોની ગોઠવણી કરતા એવું નથી કે મેં આ ક્રેમરની રીતે ઉકેલ મેળવ્યો છે એટલે તમારે ચોકડી ગુણાકારની રીતે ઉકેલ મેળવવો તમે લોપની રીતે પણ આનો ઉકેલ મેળવી શકો બરાબર। તો સહગુણકોની ગોઠવણી કરતા તો આપણે સહગુણકોની ગોઠવણી કરીએ મિત્રો
एक्स ना छेद मा शू आवशे बी वन बी टू सी वन सी टू बराबर वाई ना छेद मा सी वन सी टू ए वन ए टू बराबर एक ना छेद मा ए वन ए टू बी वन बी टू बराबर किंमत डायरेक्ट मूकू छू। त्यार पछी एक्स ना छेद मा आवशे माइनस माइनस प्लस पचास एका पचास अहीं त्रण वक्त माइनस भेगा थशे चालीस दू तो के एसी पण ओछा ओछा वत्ता वत्ता ओछा सूत्र ना ओछा आवशे ने एटले मित्रों अहीं माइनस आवशे तो अहीं आवशे वाय ना छेद मा चौके चौके सोल एटले माइनस एक सौ साठ अहीं पचास तेरी तो के दोढ़ सौ पण ओछा अने सूत्र ना ओछा एटले प्लस थशे। त्यार पछी अहीं आवशे त्रण दू तो के माइनस छ अहीं चार एका चार ओछा ओछा तो के वत्ता बराबर અહીંયા એક્સ ના છેદમાં માઇનસ ત્રીસ અહીંયા વાય ના છેદમાં માઇનસ દસ બરાબર એક ના છેદમાં માઇનસ બે બરાબર તો હવે અચળ પદ સાથે સરખાવીએ એક્સ ના છેદમાં માઇનસ ત્રીસ બરાબર માઇનસ એક ના છેદમાં માઇનસ બે અને વાય ના છેદમાં માઇનસ દસ બરાબર એક ના છેદમાં માઇનસ બે। હવે મિત્રો એક્સ બરાબર માઇનસ ત્રીસ એકા માઇનસ ત્રીસ છેદમાં બે ગુણાકાર થશે એક સાથે તો એક્સ ની કિંમત મળે મિત્રો પંદર દુને ત્રીસ ઓછા ઓછા વત્તા એક્સ બરાબર પંદર મળે તો વાય બરાબર માઇનસ દસ છેદમાં માઇનસ બે એટલે વાય બરાબર ઓછા ઓછા વત્તા બે પંચા દસ એટલે વાય બરાબર મળે પાંચ। હવે આપણને મિત્રો પ્રશ્નોની સંખ્યા પૂછી છે તો પ્રશ્નોની સંખ્યા આપણે લખીએ કે આમ કસોટીમાં પૂછાયેલ કુલ પ્રશ્નોની સંખ્યા બરાબર સાચા જવાબો પ્લસ ખોટા પ્રશ્નોની સંખ્યા એટલે કે સાચા પ્રશ્નોની સંખ્યા અને ખોટા પ્રશ્નોની સંખ્યા એટલે એક્સ વત્તા વાય બરાબર પંદર પ્લસ પાંચ એટલે વીસ। તો આમ કસોટીમાં કુલ કેટલા પ્રશ્નો હતા મિત્રો વીસ પ્રશ્નો હતા બરાબર। એના પછી નંબર ચાર કે ધોરીમાર્ગ પર સ્થાન એ અને સ્થાન બી એકબીજાથી સો કિલોમીટર દૂર છે। એક ગાડી એ થી ઉપડે છે અને બીજી ગાડી બી થી ઉપડે છે। મિત્રો સમજો બહુ સહેલો છે રકમ કરતા બહુ સહેલો છે અને ખૂબ જ સહેલા સમીકરણો બનશે। ગાડીઓ એક જ દિશામાં પરંતુ ભિન્ન પરંતુ એક ધારી ઝડપથી ચાલે તો પાંચ કલાકમાં એકબીજાને મળે છે। તેઓ એકબીજા તરફ ચાલે તો તે એક કલાકમાં મળે છે તો બે ગાડીઓની ઝડપ કેટલી હશે? મિત્રો અહીંયા હું તમને આકૃતિ દોરીને સમજાવું। ધારી લો કે ધારો કે એ સ્થાન અને બી સ્થાન અહીંયા સુરેખ માર્ગ છે બરોબર। એક જગ્યાએ એ સ્થાન અને બી સ્થાન છે એકબીજાથી સો કિલોમીટર દૂર છે બરાબર। એ બંને વચ્ચેનું અંતર કેટલું છે? સો કિમીનું અંતર છે। એક ગાડી અહીંયાથી ઉપડે છે બીજી ગાડી અહીંયાથી ઉપડે છે। ધારી લો કે ધારો કે અહીંયાથી એ સ્થાનથી ઉપરથી ગાડીની ઝડપ છે મિત્રો એક્સ અને બી સ્થાનથી ઉપરથી ગાડીની ઝડપ છે વાય। હવે બંને ગાડીઓ એક જ દિશામાં ગતિ કરે તો આપણે ધારી લઈએ કે ધારો કે એક જ દિશામાં ગતિ કરે તો મિત્રો તે સી બિંદુએ મળે છે કેટલી કલાક બાદ? તો કે પાંચ કલાક બાદ બરાબર। તો આપણે ધારી લઈએ ધારો કે એ સ્થાનથી ઉપડતી ગાડીની ઝડપ બરાબર એક કિલોમીટર પ્રતિ કલાક અને બી સ્થાનથી ઉપડતી ગાડીની ઝડપ બરાબર વાય કિલોમીટર પ્રતિ કલાક છે। જો બંને ગાડીઓ એ થી બી તરફ ગતિ કરે બંને ગાડીઓ એ થી બી તરફ ગતિ કરે મીન્સ કે એક જ દિશામાં ગતિ કરે છે બરાબર તો મિત્રો એક્સ ગ્રેટર ધેન વાય હશે એટલે કે એ સ્થાનથી ઉપડતી ગાડીની ઝડપ કે બી સ્થાનથી ઉપડેલી ગાડીની ઝડપ કરતા મિત્રો એની ઝડપ કેટલી હશે? વધુ હશે બરાબર। આગળ લખીએ ધારો કે બંને ગાડીઓ એક જ દિશામાં ગતિ કરે ને પાંચ કલાક બાદ તે સી સ્થાન પર મળે છે બરાબર। તો મિત્રો આપણને ખ્યાલ છે કે આપણે એક સૂત્ર જાણીએ છીએ કે ઝડપ બરાબર અંતર ભાંગ્યા સમય। આ વિજ્ઞાનમાં સૂત્રો છે આપણે જાણીએ છીએ સૌ કોઈ કે ઝડપ બરાબર અંતર ભાંગ્યા સમય। હવે મિત્રો આપણે અંતરને જો કરતા રાખવો હોય તો અંતર બરાબર સમય ગુણ્યા કેટલો આવશે? ઝડપ આવશે ને, ઝડપ ગુણ્યા આવશે સમય બરાબર। તો મિત્રો અંતર કેટલું કપાય છે?
એથી લઈને સી સુધી કુલ અંતર કેટલું કપાય છે? એથી લઈને સી સુધી, બરાબર. હવે મિત્રો કેટલી કલાકે મળે છે? તો કે 5 કલાકે, બરાબર. એક ગાડી છે ઈ એથી સી સુધીનું અંતર કાપે છે, એક ગાડી અહીંયાથી ઉપડે છે, એક ગાડી એથી લઈને સી સુધીનું અંતર કાપે છે, બરાબર. એટલે અંતર બરાબર ઝડપ, ઝડપ છે એની x, અને કેટલી કલાકે થાય છે એને પહોંચતા? તો કે 5 કલાક. ફરીથી એક વખત મિત્રો સમજજો કે અહીંયા જે એક ગાડી છે, અહીંયા એક ગાડી છે, અહીંયા બીજી ગાડી છે, બરાબર. એક બે નંબર આપી દઈએ આપણે. તો આ ગાડી છે એક નંબરની ગાડી, એ મિત્રો એ સ્થાનથી સી સ્થાને પહોંચે છે, એટલે એનું અંતર કેટલું થયું? તો કે એસી જેટલું, બરાબર. એની ઝડપ કેટલી છે? તો કે એક્સ. એને ત્યાં સુધી પહોંચતા કેટલો સમય લાગ્યો? તો કે 5 કલાક. તો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, એટલે એસી બરાબર આવશે 5 એક્સ. હવે એવી રીતે બીજી ગાડીની વાત કરીએ, તો બીજી ગાડી છે કેટલું અંતર કાપે છે? તો કે બીસી જેટલું, બરાબર. એ ગાડીની ઝડપ કેટલી? તો કે વાય. એને ત્યાં પહોંચતા કેટલો સમય લાગ્યો? તો કે 5 કલાક, બરાબર. તો અંતર બરાબર સમય ગુણ્યા ઝડપ, બરાબર. હવે મિત્રો આપણે આના પરથી આપણે સમીકરણ બનાવીએ, તો આપણી પાસે સુરેખ માર્ગ કેટલો થયો? એસી, એસી બરાબર એબી વત્તા બીસી, જ્યાં એ ડેસ પી ડેસ સી છે, બરાબર. મિત્રો કુલ અંતર કપાણું એસી, એમાં એબી વત્તા બીસી આવા બે ભાગ છે, બરાબર. તો એસી, એસી કેટલા છે મિત્રો? 5 એક્સ, બરાબર. એબી, એબી બરાબર એ થી લઈને બી સુધીનું અંતર કેટલું છે મિત્રો? 100, બરાબર. વત્તા બીસી, બીસી બરાબર કેટલા છે? તો કે 5 વાય. હવે 5 વાય પહેલી બાજુ મોકલી દઈએ, તો 5x-5y બરાબર આવશે 100. મિત્રો બધાને 5 વડે ભાંગીએ તો x-y બરાબર 20 × 50, એટલે 20, સમીકરણ નંબર 1. મિત્રો એકદમ ઈઝી સમીકરણ બની ગયું, બરાબર. ઉકેલવામાં કોઈ જ પ્રશ્ન નથી, માત્ર સમીકરણ બનાવવું એ જ છે કે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, અથવા તો સમય ગુણ્યા ઝડપ, બરાબર. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, અને એ થી બી સુધીનું અંતર તો 100 કિમી આપ્યું છે, બરાબર. આપણે લખી શકીએ અહીંયા કે એ બી બરાબર 100 કિમી આપેલ છે, બરાબર. એવું પણ લખી શકીએ, બરાબર. એ સી બરાબર આવશે એ બી વત્તા બીસી, બરાબર. હવે મિત્રો બીજી કન્ડિશનમાં એવું છે, બીજી કન્ડિશન મુજબ કે જો એકબીજા તરફ ચાલે, એકબીજા તરફ ચાલે એટલે એક ગાડી આ તરફ ચાલે છે અને બીજી ગાડી આ તરફ ચાલે છે. માની લઈએ કે, માનો કે ઈ અહીંયા ડી બિંદુએ ભેગા થાય છે, કેટલી કલાક બાદ? તો કે 1 કલાક બાદ. 1 કલાકમાં એ ડી બિંદુએ ભેગા થાય, એકબીજા તરફ ચાલે, એટલે આ બી તરફ ચાલે અને બી વાળી ગાડી છે એ તરફ ચાલે, બરાબર. બંને એકબીજાની વિરુદ્ધ દિશામાં ચાલતી થઈ, બંને ડી બિંદુએ ભેગા થાય છે અને 1 કલાકમાં, બરાબર. તો એ ગાડી એ થી ડી જેટલું અંતર કાપે છે અને બી ગાડી બી થી ડી જેટલું અંતર કાપે છે, બરાબર. તો આપણે લખીએ કે બીજી શરત મુજબ કે ધારો કે બંને ગાડીઓ, ધારો કે બંને ગાડીઓ એકબીજા તરફ, એકબીજા તરફ ચાલીને, ચાલીને 1 કલાક બાદ, 1 કલાક બાદ ડી સ્થાન પર, ડી સ્થાન પર મળે છે, ડી સ્થાન પર મળે છે, બરાબર. હવે મિત્રો એ ગાડીએ કેટલું અંતર કાપ્યું? તો કે એ ડી જેટલું. કેટલું અંતર કાપ્યું? એ ડી જેટલું. કેટલો સમય લાગ્યો? 1 કલાક. ઝડપ કેટલી? તો કે એક્સ, બરાબર. તો આપણે લખીએ એ ગાડી માટે એ ડી અંતર બરાબર સમય, સમય એટલે એક્સ, એક સમય ગુણ્યા ઝડપ, ઝડપ એટલે એક્સ. તો એ ડી બરાબર એક્સ આવ્યું, બરાબર. હવે બી ગાડી છે, સોરી બીજા નંબરની ગાડી, એ બી ડી જેટલું અંતર કાપે, એની એને કલાક લાગ્યા 1 અને એની ઝડપ છે વાય. હવે મિત્રો એ બી બરાબર એ ડી વત્તા બી ડી, કારણ કે આપણી પાસે છે એ ડેસ ડી ડેસ બી, એટલે એ બી બરાબર એ ડી વત્તા ડી બી, બરાબર. હવે એ બી કેટલા છે મિત્રો? 100,
AD કેટલા મળ્યા આપણને AX વત્તા BD કેટલા મળ્યા Y, તો માટે આપણે લખી શકીએ AX પ્લસ Y બરાબર 100, સમીકરણ નંબર 2 બરાબર। હવે સમીકરણ 1 અને 2 ને સીધો લોપની રીતે ઉકેલી નાખવાના, એટલે એક ગાડીની ઝડપ મળે બીજી ગાડીની ઝડપ મળે। મિત્રો ફરીથી અહીંયા તમને રફમાં સમજાવું કે અંતર છે, એક ગાડી માટે આપણે વાત કરીએ તો કે એક ગાડી છે એ મિત્રો સી તરફ ગતિ કરીને સી સુધી પહોંચે છે 5 કલાકમાં, તો મિત્રો અંતર આવશે એસી, ઝડપ આવશે એક્સ બરાબર 1 કિલોમીટર પ્રતિ કલાક, અને સમય આવશે 5, તો એસી બરાબર 5x આવ્યું। એવી રીતે મિત્રો બી ગાડી છે, બી થી સી સુધી પહોંચે છે, તો અંતર આવશે બી સી બરાબર, એની ઝડપ વાય, એને પણ 5 કલાક લાગે, તો મિત્રો 5y આવશે। તો કુલ અંતર થયું એસી બરાબર એબી વત્તા બીસી બરાબર। એ રીતે સમીકરણો મેળવાશે, બહુ જ ઈઝી છે। હવે મિત્રો એને આપણે લોપની રીતે ઉકેલી, તો સમીકરણ 1 અને સમીકરણ 2 નો લોપ કરતા એક્સ માઇનસ વાય બરાબર 20 અને એક્સ પ્લસ વાય બરાબર 100, તો અહીંયા એક્સ વત્તા એક્સ એટલે 2x આવશે, વાય વાય કેન્સલ થશે, અહીંયા આવશે 120, 100 વત્તા 20 એટલે 120, તો 2 છેદમાં જશે એટલે મિત્રો કેટલા આવશે 60। હવે એક્સ બરાબર 60 ની કિંમત સમીકરણ 1 માં મૂકતા, તો સમીકરણ 1 માં મૂકીએ તો એક્સ માઇનસ વાય બરાબર 20, તો એક્સ બરાબર 60 મૂકીએ, માઇનસ વાય બરાબર 20, તો 60 માઇનસ 20 બરાબર વાય આવશે, તો વાય બરાબર કેટલા આવશે 40। તો આપણે લખી શકીએ કે આમ એ સ્થાનથી ઉપડતી ગાડીની ઝડપ બરાબર 60 કિમી પ્રતિ કલાક છે, અને બી સ્થાનથી ઉપડતી ગાડીની ઝડપ બરાબર 40 કિમી પ્રતિ કલાક છે બરાબર। બોર્ડની અંદર એક વખત પૂછાઈ ગયેલો દાખલો છે મિત્રો। એના પછી છેલ્લો દાખલો મિત્રો નંબર 5, કે જો એક લંબચોરસની લંબાઈમાં 5 એકમ ઘટાડો થાય અને પહોળાઈમાં 3 એકમનો વધારો થાય, તો લંબચોરસનું ક્ષેત્રફળ એ 9 ચોરસ એકમ જેટલું ઘટે છે। જો આપણે લંબાઈમાં 3 એકમ અને પહોળાઈમાં 2 એકમ વધારીએ તો ક્ષેત્રફળ 67 ચોરસ એકમ વધે છે। તો લંબચોરસના પરિમાણ એટલે એના માપ શોધો, લંબાઈ અને પહોળાઈ, લંબચોરસને 2 બાજુ હોય લંબાઈ અને પહોળાઈ, લંબચોરસને 2 પરિમાણ હોય લંબાઈ અને પહોળાઈ બરાબર। ધારો કે લંબચોરસની લંબાઈ બરાબર એક્સ એકમ અને પહોળાઈ બરાબર વાય એકમ છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે એક્સ ગુણ્યા વાય બરાબર। લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એક્સ ગુણ્યા વાય, એક્સ વાય, તો પ્રથમ શરત મુજબ લંબાઈમાં 5 એકમનો ઘટાડો એટલે એક્સ, એક્સમાં આપણે 5 એકમ ઘટાડીએ એટલે એક્સ માઇનસ 5, અને પહોળાઈમાં 3 એકમનો વધારો કરીએ એટલે વાય વત્તા 3, તો મિત્રો ક્ષેત્રફળ, આ એનું ક્ષેત્રફળ મળ્યું ને, તો ક્ષેત્રફળ 9 એકમ જેટલું ઘટે છે, ક્ષેત્રફળ 9 એકમ જેટલું ઘટે છે। તો મિત્રો આનો ગુણાકાર કરીએ, પ્રથમ એક્સ વાય બરાબર, ત્યાર પછી વત્તા 3 એક્સ, ત્યાર પછી 5નો માઇનસ 5 વાય, ત્યાર પછી માઇનસ 3 5 તો કે 15 બરાબર એક્સ વાય માઇનસ 9, એમાં એક્સ વાય બંને બાજુથી કેન્સલ થશે, તો 3 એક્સ માઇનસ 5 વાય બરાબર માઇનસ 9 વત્તા 15, તો 3 એક્સ માઇનસ 5 વાય બરાબર 15 માંથી 9 બાદ થશે તો કેટલા આવશે 6, સમીકરણ નંબર 1। ત્યાર પછી બીજી શરત મુજબ, તો બીજી શરત મુજબ આપણે જોઈએ તો શું કીધું છે, તો કે લંબાઈમાં 3 એકમ ને પહોળાઈમાં 2 એકમ વધારીએ, તો મિત્રો લંબાઈમાં 3 એકમનો વધારો, પહોળાઈમાં 2 એકમનો વધારો, તો ક્ષેત્રફળમાં 67 ચોરસ એકમનો વધારો થાય છે બરાબર। આ રીતે આવશે, તો અહીંયા ફરી પાછું એક્સ વાય વત્તા 2x વત્તા 3y વત્તા 3 × 6 બરાબર એક્સ વાય વત્તા 67। હવે મિત્રો એક્સ વાય કેન્સલ થશે, 2x પ્લસ 3y બરાબર 67 માઇનસ 6 બરાબર, તો આવશે 2x પ્લસ 3y બરાબર કેટલા વધશે મિત્રો,
एक सेट समीकरण नंबर बे। हवे समीकरण एक अने बे ने आपणे लोभनी रीते उकेलवानो प्रयास करिए तो समीकरण एक अने बे ने आपणे अहींया बे वडे गुणीए एटले त्रण दू छ थी जाय अने अहींया त्रण वडे गुणीए एटले बे तेरी छ थी जाय एक्स ने सर्व समान बनावीए बराबर। तो मित्रों आपणे लखीए के समीकरण एक ने बे वडे अने समीकरण बे ने त्रण वडे गुणी लोप करता। तो समीकरण एक ने आपणे गुणीए तो त्रण दू छ एक्स माइनस पांच दू दस वाय बराबर छ दू तो के बार। हवे अहीं बे तेरी छ एक्स वत्ता त्रण तेरी नौ वाय बराबर त्रण एका त्रण ने छ तेरी अठार बराबर एक सौ त्यासी। हवे माइनस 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 त्यार पछी अहीं आवशे छ एक्स छ एक कैंसल थशे अहीं माइनस दस माइनस नौ एटले आवशे माइनस ओगणीस वाय। अहीं मित्रों आपणे एक सौ त्यासी माथी बार बाद करिए तो आवशे एक सौ ने एकोतेर पण केवा तो के माइनस। हवे वाय बराबर मित्रों माइनस एक सौ एकोतेर भांग्या आवशे माइनस ओगणीस तो माइनस माइनस प्लस ओगणीस नववा एक सौ एकोतेर एटले वाय बराबर आवशे नौ बराबर। हवे वाय बराबर नौ ની કિંમત સમીકરણ એકમાં મૂકતા તો સમીકરણ એકમાં મૂકીએ આપણે તો સમીકરણ એક છે આપણી પાસે ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર છ તો ત્રણ એક્સ માઇનસ પાંચ વાયની જગ્યાએ નવ બરાબર છ તો ત્રણ એક્સ માઇનસ નવ પંચા પિસ્તાલીસ બરાબર છ પિસ્તાલીસ પહેલી બાજુ જશે તો ત્રણ ત્રણ એક્સ બરાબર છ પ્લસ પિસ્તાલીસ ત્રણ એક્સ બરાબર પિસ્તાલીસ ને છ એકાવન તો એક્સ બરાબર આવશે સત્તર તેરી એકાવન એટલે એક્સ બરાબર આવશે સત્તર। આમ આપેલ લંબચોરસની લંબાઈ બરાબર સત્તર એકમ મળે અને લંબચોરસની પહોળાઈ બરાબર નવ એકમ મળે। મિત્રો અહીંયા લંબચોરસ લંબચોરસના પરિમાણ કીધા હતા, પરિમાણ એટલે લંબાઈ અને પહોળાઈ આ બંનેનો આપણે પ્રત્યેક રીતે જવાબ આપવો પડે। જો એને એમ કીધું હોત કે આપ લંબચોરસનું ક્ષેત્રફળ શોધો તો મિત્રો આપણે ક્ષેત્રફળ શોધવું પડે। ક્ષેત્રફળ એટલે એક્સ ગુણ્યા વાય, એક્સ એટલે સત્તર અને નવ, સત્તર નવા તો આવશે એકસો ને ત્રેપન ચોરસ એકમ બરાબર। ક્ષેત્રફળ પૂછ્યું હોય તો મિત્રો આ ફરજિયાત લખવું પડે, પણ એને પરિમાણ કીધા છે એટલે આપણો આ જવાબ લખી શકાય બરાબર।